હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું સુગર ફ્રી ડ્રાયફ્રૂટના લાડુ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી હોય છે અને આ લાડુ વિન્ટર્સમાં બનાવીને ખાવામાં આવે છે। તો એ માટેની સામગ્રી જોઈ લઈએ। તો સુગર ફ્રી ડ્રાયફ્રૂટના લાડુ બનાવવા માટે મેં અહીં લીધી છે અખરોટ 30 ગ્રામ, બદામ લીધી છે મેં 40 ગ્રામ જેટલી, કાજુ અહીં મેં ટુકડા કાજુ લીધા છે, જો તમે ચાહો તો આખા પણ લઈ શકો છો। આ 40 ગ્રામ છે। આ મેં 50 ગ્રામ જેટલા અંજીર લીધા છે અને એને મેં આ રીતના નાના ટુકડામાં કાપી લીધા છે, જેથી આપણને પીસવામાં ઇઝી રહે। સૂકી દ્રાક્ષ 30 ગ્રામ, આ મેં લાલ ખજૂર લીધા છે 30 ગ્રામ જેટલા, ખજૂરને પણ મેં આ રીતના નાના ટુકડામાં કાપી લીધા છે, જેથી પીસવામાં ઇઝી રહે અને આપણા લાડુને બાઇન્ડિંગ પણ ખજૂર, અંજીર અને દ્રાક્ષ જ આપશે। અને આ મેં 20 ગ્રામ જેટલા પિસ્તા લીધા છે। તો સૌથી પહેલાં આપણે આ બધી ચીજોને ઘીમાં સાતળી લેશું। તો મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે, એમાં આપણે અડધી ચમચી જેટલું ઘી નાખશું। ખાલી અડધી ચમચી જ ઘી નાખવાનું છે, વધારે ઘી યુઝ નહીં કરશું। હવે આપણે આ ઘીમાં બદામ, કાજુ, અખરોટ અને પિસ્તાને સાતળી લેશું। સ્લો ફ્લેમ પર આપણે સહેજ કલર બદલાય ત્યાં સુધી આને શેકવાના છે। અંજીર, ખજૂર અને દ્રાક્ષને આપણે અલગથી શેકશું, આની સાથે નથી શેકવાના। તો આ ડ્રાયફ્રૂટ્સને મેં સ્લો ફ્લેમ પર 2 થી 3 મિનિટ માટે સાંતળી લીધા છે। હવે આને પ્લેટમાં કાઢીને ઠંડા કરી લઈશું। તો સેમ પેનમાં આપણે હવે 1/4 ટીસ્પૂન જેટલું ઘી નાખશું। ખાલી 1/4 ટીસ્પૂન જ ઘી નાખ્યું છે, વધારે ઘી યુઝ નથી કરવાનું। તો હવે આમાં આપણે ઝીણા સમારેલા અંજીર હતા એ નાખી દઈશું। ધીમા તાપે 1 થી 2 મિનિટ માટે આને સાંતળવાનું છે, કારણ કે અંજીર, ખજૂર અને જે સૂકી દ્રાક્ષ છે એ ત્રણેયને શેકાતા અલગ અલગ સમય લાગે છે। તો મેં અંજીરને 1 મિનિટ માટે શેકી લીધા છે ઘીમાં। હવે આને પણ આપણે એક પ્લેટમાં કાઢીને ઠંડુ કરી લેશું। તો સેમ પેનમાં આપણે ફરીથી 1/4 ટીસ્પૂન જેટલું ઘી નાખશું। તો હવે આપણે એમાં ખજૂર અને સૂકી દ્રાક્ષને શેકી લેવાનું છે। ધીમા તાપે આપણે બધું સતત હલાવતા રહીને શેકવાનું છે। તો મેં ધીમા તાપે 1 મિનિટ માટે ખજૂર અને સૂકી દ્રાક્ષને પણ શેકી લીધી છે। આને પણ આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને ઠંડુ કરી લેવાનું છે બધું જ। અને કાજુ, બદામ, અખરોટ અને પિસ્તાને આપણે ગગરું પીસી લેવાનું છે। તો તમે જોઈ શકો છો મેં ઠંડુ કરીને કાજુ, બદામ, અખરોટ અને પિસ્તાને કોર્સલી ગ્રાઇન્ડ કરી લીધા છે। તો હવે આને આપણે આ બાઉલમાં કાઢી લેશું અને ધ્યાન રાખવાનું છે કે આપણે મિક્સીને ઝટકા આપીને જ પીસવાનું છે મિક્સીમાં। એકવારમાં જ મિક્સીને આપણે ચલાવવાનું નથી, નહીંતર આપણા ડ્રાયફ્રૂટમાંથી તેલ અલગ થઈ જશે। તો હવે આ રીતે સેમ આપણે અંજીરને પણ ગગરું પીસી લેવાનું છે। તો મેં અંજીરને પણ આ રીતે અધકચરા પીસી લીધા છે, એને પણ આપણે આ સેમ બાઉલમાં કાઢી લેશું। બધું જ ઠંડુ કર્યા પછી જ આપણે પીસવાનું છે। તો આ રીતના હવે આપણે ખજૂર અને સૂકી દ્રાક્ષને પણ પીસી લેશું, પેસ્ટ બનાવી લેશું એની। તમે જોઈ શકો છો ખજૂર અને સૂકી દ્રાક્ષની પેસ્ટ મેં બનાવી લીધી છે। એની પેસ્ટ જ બની જશે, એ ગગરું નહીં પીસાય। તો આને પણ આપણે કાઢી લેશું। તો હવે આ બધી ચીજ વસ્તુઓને આપણે સારી રીતે મિક્સ કરી લેશું અને આપણા લાડુનું જે બાઇન્ડિંગ છે એમાં જ આવી જશે। એક્સ્ટ્રા ઘી એડ કરવાની પણ બિલકુલ જરૂર નથી। તો પહેલાં સરસ રીતે બધું મસળીને મિક્સ કરી લેશું, 3 થી 4 મિનિટ લાગશે। તો આ જુઓ મેં બધું સરસ મિક્સ કરી લીધું છે અને વગર ઘી યુઝ કરી આપણું સરસ બાઇન્ડિંગ પણ આવી ગયું છે। સહેજ પણ દૂધ કે પાણી વાપરવાનું નથી, નહીંતર આપણા જે લાડુ છે એ વધારે દિવસ સુધી ટકી નહીં શકે અને ખરાબ થઈ જશે। તો હવે આ રીતે આપણે થોડુંક મિક્સચર હાથમાં લઈને લાડુ બનાવશું। લાડુની જે સાઇઝ છે એ તમે તમારા અકોર્ડિંગ નાની કે મોટી રાખી શકો છો। તો આ લાડુ આપણો બની ગયો છે। તો આને એક પ્લેટમાં કાઢીને આપણે બાકીના બધા જ લાડુ સેમ આ રીતે જ રેડી કરી લેશું। તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણા સુગર ફ્રી ડ્રાયફ્રૂટ્સના લાડુ, જેમાં મેં સહેજ પણ ખાંડ યુઝ નથી કરી, કારણ કે અંજીર, ખજૂર અને સૂકી દ્રાક્ષ નાખવાના લીધે એમાં સ્વીટનેસ આવી જ જાય છે। તો આ લાડુઓને તમે બહાર રૂમ ટેમ્પરેચર પર 10 થી 15 દિવસ માટે અને ફ્રીજમાં 1 મહિના સુધી રાખી શકો છો। તમે આને વિન્ટર્સમાં
દિવસમાં ક્યારેય પણ ખાઈ શકો છો અને જો તમે પ્રેગ્નન્ટ હોય તો પણ તમે એને લાસ્ટ મંથમાં ખાઈ શકો છો. એ ખૂબ જ હેલ્ધી હોય છે. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.